હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવું ગરમા ગરમ લીલી ડુંગળીનું શાક। તો આ શાક આજે આપણે એકદમ ઢાબા સ્ટાઇલ અને એકદમ ક્રીમી એવું બનાવીશું। ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે। તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો એવું આ જબરજસ્ત ટેસ્ટી શાક બનશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો। અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો આપણે શાક બનાવવા માટે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું અને તેમાં 5 થી 6 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો આ શાકમાં થોડુંક તેલનું પ્રમાણ વધારે રાખવાનું, જેનાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને હવે તેમાં 1 બાઉલ લીલી ડુંગળીનો ઉપરના ભાગને આ રીતે મેં મોટા મોટા પીસીસમાં કટ કરી લીધા છે। તો અહીંયા તમારે ડુંગળીને એકદમ ઝીણી નથી કટ કરવાની, આ રીતે થોડાક મોટા પીસ રહે એ જ રીતે ડુંગળીને કટ કરવાની છે। તો અહીંયા મેં 1 બાઉલ ભરીને આ રીતે લીલી ડુંગળીનો ઉપરનો ભાગ લઈ લીધો છે। મિક્સ કરીશું અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળીશું। તો અહીંયા મને ડુંગળીને સાતળતા લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। તો હવે તેમાં 4 થી 5 ટેબલ સ્પૂન જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું। તો અહીંયા આ શાકમાં આપણે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરવાના છીએ, એટલે અહીંયા મરચાં મેં થોડાક મોડી વેરાયટીના હોય તેવા લીધા છે। તમે તમારી પસંદ પ્રમાણે મરચાં વધારે કે ઓછા ઉમેરી શકો છો। તો 4 થી 5 જેટલી લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 મોટા મરચાંને મેં આ રીતે એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લીધા હતા। મિક્સ કરીશું સારી રીતે અને આદુ, લસણ, મરચાંને પણ આપણે 1 થી 2 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું, એટલે તેની બધી જ કચાશ દૂર થઈ જશે। અને આદુ, લસણ અને મરચાંને તમે જેટલા સારી રીતે સાતળશો શાકમાં તેનો ટેસ્ટ એટલો સરસ લાગશે। આદુ, લસણ અને મરચાંની પેસ્ટ સારી રીતે સતળાઈ જાય એટલે હવે તેમાં 2 બાઉલ ભરીને આપણે આ રીતે ઝીણા કટ કરેલા લીલા ડુંગળીના પાન ઉમેરીશું સાથે તેમાં 1 બાઉલ આપણે ઝીણું કટ કરેલું લીલું લસણ ઉમેરીશું। બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું અને લીલી ડુંગળીના પાન અને લસણ હલકું એવું સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો આ શાક ખાસ કરીને શિયાળામાં બનાવવામાં આવે છે। શિયાળામાં લીલું લસણ, લીલા કાંદા ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે અને લીલું લસણ શિયાળામાં ખાવાથી તે ઠંડી સામે રક્ષણ આપે છે। તો ખાસ કરીને શિયાળામાં આ શાક તમે બનાવશો તો ખાવાની બહુ જ મજા આવશે। તો હવે હલકા એવા સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ જ રીતે સાતળીશું। તો અહીંયા લગભગ 1 થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો લીલી ડુંગળીના પાન અને લસણ આપણું હલકું સોફ્ટ થઈ ગયું છે। તો હવે તેમાં 4 મીડિયમ સાઇઝના ટમેટાની આ રીતે પેસ્ટ કરીને ઉમેરીશું। તો ચોપરમાં જ મેં આ રીતે પેસ્ટ કરી લીધી છે। અહીંયા તમે ટામેટાની પ્યોરી ઉમેરવા માંગતા હોય તો પ્યોરી પણ ઉમેરી શકો છો। સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું, મિક્સ કરી દઈશું સારી રીતે અને ફરીથી ટામેટાની પેસ્ટને પણ આપણે 1 થી 2 મિનિટ માટે આ જ રીતે ખુલ્લી સાતળીશું અને ત્યાર પછી આપણે તેને ઢાંકીને કૂક કરીશું, એટલે જલ્દીથી તે કૂક થઈ જશે। તો આ જ રીતે મેં પેસ્ટને 2 મિનિટ માટે ખુલ્લી સાતળી લીધી છે। હવે આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ સાઈડ રાખીશું અને તેને ઢાંકીને ફરીથી 3 મિનિટ માટે કૂક કરી લઈશું। તો લગભગ આપણે શાકને કૂક થતાં 3-1 મિનિટ જેવું થઈ ગયું છે। હવે ઢાંકણ હટાવીને આપણે એકવાર સારી રીતે મિક્સ કરીશું। મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં મસાલા ઉમેરીશું। તો અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। અહીંયા તમે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવા માંગતા હોય તો એ પણ ઉમેરી શકો છો। મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। અને હવે તેમાં અડધા કપ જેટલું દહીં ઉમેરીશું। તો અહીંયા ખાસ તમારે દહીં મોળું હોય તેવું લેવાનું છે, ખાટું દહીં વધારે પડતું નથી ઉમેરવાનું। આપણે ટામેટાની પ્યોરી અને પાછળથી લીંબુ પણ નાખીશું, એટલે તમારે મોળું હોય તેવું દહીં લેવાનું। મિક્સ કરી દઈશું સારી રીતે અને ફરીથી તેને 2 મિનિટ માટે એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો આ રીતે દહીં ઉમેરવાથી આપણું શાક એકદમ ઢાબા સ્ટાઇલ બનશે। અને અહીંયા તમે જોઈ શકો છો આપણા શાકમાં મસાલાનો કલર પણ એકદમ સરસ રીતે આવી ગયો છે અને આપણું દહીં પણ બિલકુલ ફાટ્યું નથી। તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે।
હવે તેમાં 2 ચમચી આચાર મસાલો ઉમેરીશું. તો આચાર મસાલો ઘરે કેવી રીતે બનાવવી તેની રેસીપી મેં મારી નવી ચેનલ ઉપર અપલોડ કરેલી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે ત્યાંથી આચાર મસાલાની રેસીપી જોઈ શકો છો. અને હવે તેમાં 1/4 કપ જેટલા સિંગદાણાને આ રીતે આપણે અધકચરા ક્રશ કરીને ઉમેરીશું. તેનાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. 8 થી 10 જેટલા કાજુને મેં આ રીતે એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. અહીંયા તમને કાજુ વધારે પસંદ હોય તો વધારે પણ ઉમેરી શકો છો. હવે બધી સામગ્રીઓને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ જ રીતે મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે સાતળી લીધું છે. હવે તેમાં ફરીથી આપણે 1 બાઉલ જેટલા લીલી ડુંગળીના પાન આ રીતે ઝીણા કટ કરીને ઉમેરીશું. 1 કપ જેટલું પાણી ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો પહેલાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીશું અને જો જરૂર લાગે તો ફરીથી આપણે થોડુંક પાણી એડજસ્ટ કરીશું. અહીંયા મને થોડાક પાણીની જરૂર લાગે છે, તો ફરીથી આપણે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને હવે તેને ઢાંકીને આપણે ફરીથી 2 મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ શાકને કૂક થતાં 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ હટાવીને આપણે શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો આપણું શાક એકદમ પરફેક્ટ રીતે કૂક થયું છે. હવે અહીંયા મેં 1 બાઉલ જેટલી બેસનની પાપડી લઈ લીધી છે. બેસનની પાપડી તમને કોઈ પણ ફરસાણવાળાની દુકાનમાં એકદમ આસાનીથી મળી જશે. તો આ શાકનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે, તમારે તેને બિલકુલ પણ સ્કીપ નથી કરવાનો. પાપડીથી શાકનો ટેસ્ટ 100 ગણો વધી જશે. હવે આ રીતે હાથમાં પાપડી લઈશું અને તેને ક્રશ કરીને આપણે શાકમાં ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું. સાથે જ આપણે થોડુંક મીઠું એડજસ્ટ કરીશું. 2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અને અહીંયા મેં થોડાક ચીઝના આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરીને લઈ લીધા છે. તો ચીઝ નાખવું ટોટલી ઓપ્શનલ છે, પણ ચીઝ નાખવાથી આપણું શાક એકદમ ઢાબા સ્ટાઇલ અને ક્રીમી બનીને તૈયાર થશે. અને ઉપરથી આપણે અડધા કપ જેટલા ફ્રેશ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. તો આ રીતે તમે થોડુંક ચીઝ ઉમેરશો એટલે શાકનો ટેસ્ટ એકદમ સરસ લાગશે અને એકદમ ક્રીમી તમારું શાક બનીને તૈયાર થશે. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે ફરીથી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને હવે તેને ઢાંકીને ફરીથી ફક્ત 1 થી 2 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું. તો અહીંયા તમારે પાણી નાખ્યા પછી ફક્ત 1 થી 2 મિનિટ માટે જ શાકને કૂક કરવાનું છે. તો શાકને કૂક થતાં લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો આપણું શાક એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ ઢાબા સ્ટાઇલ ક્રીમી આપણું લીલી ડુંગળીનું શાક બનીને તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી આ શાક બન્યું છે. તો હવે ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળીશું. તો આ શાકને તમે બાજરીના રોટલા, ભાખરી કે પછી પરોઠા સાથે સર્વ કરી શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. તમે ક્યારે આ રીતે લીલી ડુંગળીનું નવું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારું શાક કેવું બને છે તે મને કમેન્ટ કરીને જણાવજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.